गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज तुम्हारो ऑनलाइन लेक्चर में स्वागत है। आज आप विषय इंग्लिश इंग्लिश ग्रामर विषय थोड़ी घनी माहिती मेळवो शो। तो आप इंग्लिश ग्रामर में पहला जोया था के वाचन मुहावरो रीडिंग प्रेक्टिस विषय सीखी गया था। त्यारबाद क्रियापदों विषय पण आगळना लेक्चर में जोई गया था। क्रियापदों एटले वर्ब्स विषय पण जोई गया था। आज आप करशुं प्रीपोजिशन एटले थाय स्थान दर्शक शब्दों। प्रीपोजिशन एटले शुं थाय स्थान दर्शक शब्दों। तो आज आपणे तेना विशे वधारे माहिती मेळवशुं। तो बधा पोतपोतानी पेला सेट नोट अने पेन साथमां साथे राखे। अहींया हुं जे करावुं ते तमारे इंग्लिश ग्रामरनी सेट नोटमां लखवानुं छे अने समझवानुं छे। तो चलो आपणे सौ प्रथम प्रीपोजिशन एटले स्थान दर्शक शब्दों जेवा क्या शब्दों इन ऑन इन फ्रंट ऑफ नियर अंडर बिटवीन बिहाइंड ये शब्दों करिए। ये पहला थोड़ी नोंध लखी ली कि प्रीपोजिशन एनो अर्थ जो है। प्रीपोजिशन नो अर्थ शुं थाय तो अहीं लखो प्रीपोजिशन नो अर्थ प्रीपोजिशन कोने कहेवाय तो अहीं प्री आ बे शब्द ने अलग पाड़ीने जोई। प्री एटले शुं थाय पहला। प्री एटले पहला ने पोजिशन एटले शुं थाय स्थान। पोजिशन एटले शुं थाय स्थान एटले पहलानुं स्थान एम करी शके ने आपणे पहलानुं स्थान। तो हवे लखो जे शब्द वाक्यमां जे शब्द वाक्य में नाम के सर्वनाम नी आगळ आवी बीजा नाम साथे स्थळ समय गति के दिशा जेवी बाबतनो संबंध दर्शावे छे। તે શબ્દને આપણે શું કહેશું પ્રીપોઝિશન। प्रीपोजिशन अथवा नाम योगी शब्द कहे छे। शू कहवाय के जे शब्द वाक्य में नाम के सर्वनाम नी आगर आवे अने बीजा नाम साथे स्थल समय गति के दिशा जेवी बाबतोनो संबंध दर्शावे ते शब्द ने आपणे प्रीपोजिशन कहेशुं। धारो के प्रीपोजिशन पछी नाम के सर्वनाम कर्म तरीके वपराय छे। लखो बीजू प्रीपोजिशन पछी आवतू नाम के सर्वनाम कर्म तरीके वपराय छे। प्रीपोजिशन छे पछी जे नाम के सर्वनाम आवे एने कर्म तरीके वपराय छे। अने आपणे जोईए तो कर्ता अने कर्म ने जोड़े अहीं लखवुं होय तो लखी शको कर्ता अने कर्म ने जोड़वानुं कार्य करे छे प्रीपोजिशन। एक एक्जाम्पल जोईए खाली तो आपणे ध टीचर The teacher is in the office. હવે આ છે તો ઓફિસ છે ઈ કર્મ છે અને જે ટીચર છે ઈ કરતા છે તો ઇન વડે બેને જોડે છે તો તેનું કાર્ય કરે છે પ્રીપોઝિશન। તો હવે આપણે તેમના શબ્દ સ્થાન દર્શક શબ્દોના અર્થ શબ્દો જોઈએ અને તેના અર્થ જોઈએ। તો સ્થાન દર્શક શબ્દો અહીંયા લખો તમે
स्थान दर्शक शब्दों तो क्या छे स्थान दर्शक शब्दों पहला छे इन इन एटले शू थाय अंदर ए शब्दों अने तेना अर्थ लखो आई एन इन एटले अंदर बीजो शब्द जोईए त्यार बाद जोईए ओन ओ एन ओन एटले शू थाय ऊपर त्यार बाद जोईए नियर एन ई ए आर नियर एटले शू थाय पासे त्यार बाद जोईए अंडर यू एन डी ई आर अंडर एटले शू थाय नीचे त्यार बाद जोईए आपणे इन फ्रंट ऑफ आई एन एफ आर ओ एन टी ओ एफ इन फ्रंट ऑफ एटले शू थाय इन फ्रंट ऑफ एटले थाय ની આગળ અથવા સામે ની આગળ અથવા ની સામે હવે આપણે એ પાછળ લખીશું એ સમાશે નહીં ત્યારબાદનો છઠ્ઠો જોશું તો બિહાઇન્ડ બી ઈ એચ આઈ એન ડી બિહાઇન્ડ એટલે શું થાય ની પાછળ બિહાઇન્ડ એટલે ની પાછળ ત્યારબાદ જોશું બિટવીન બી ઈ ડબલ્યુ બી ઈ ટી ડબલ્યુ ડબલ ઈ એન બિટવીન એટલે શું થાય ની વચ્ચે એટલે કોઈ બેની વચ્ચે હોય બેની વચ્ચે હોય બિહાઇન્ડ એટલે શું થાય ની પાછળ સ્થિતિ દર્શાવે છે સ્થિતિમાં ત્યારબાદ જો તો ઇન છે એટલે અંદર ઓન એટલે ઉપર ઇન ફ્રન્ટ ઓફ એટલે આગળ ની આગળ નિયર એટલે પાસે અંડર એટલે નીચે તો બિટવીન છે એ બેની વચ્ચે દર્શાવે છે બિહાઇન્ડ સ્થિતિમાં દર્શાવે છે ઇન ફ્રન્ટ ઓફ પણ સ્થિતિમાં દર્શાવે છે હવે આપણે તેના થોડા શબ્દોનો થોડો શું કરીએ વાક્ય બનાવીને તેનો અભ્યાસ કરીએ જો લખો નીચે આપેલા વાક્યોમાં સ્થાન દર્શક શબ્દોનો અભ્યાસ કરીશું તો સૌ પ્રથમ જોઈએ પેલું વાક્ય ધ પોટ is table શું કીધું ધ પોટ ઇઝ ઇઝ ધ ટેબલ તો હવે તમને કેમ ખબર પડે કે પોટ ક્યાં છે પોટ એટલે શું થાય પૂંજો તો આ ચિત્ર જો આ પોટ છે શું છે પોટ તો પોટ છે એ ટેબલની શું છે ઉપર છે તો અહીંયા શું લખશું ઓન ધ પોટ ઇઝ ઓન ધ ટેબલ ત્યારબાદ બીજું વાક્ય જોઈએ આપણે તો ધ રેટ રેટ એટલે શું થાય ઉંદર ધ રેટ ઇઝ ખાલી જગ્યા ધ ટેબલ આ ચિત્ર પાછું જોવો તમે રેટ અહીંયા છે દેખાય છે રેટ દેખાય છે આ રેટ રેટ એટલે શું થાય ઉંદર તો આ રેટ છે એ ટેબલની શું છે ઉપર છે અંદર છે કે બાજ પાસે છે તો શું આવશે નિયર નિયર ધ રેટ ઇઝ નિયર ધ ટેબલ ઉંદેડો છે એ ટેબલની પાસે છે ત્યારબાદ જોઈએ ધ ફ્લાવર આર ધ ફ્લાવર્સ આર ખાલી જગ્યા ધ પોટ આ ફ્લાવર્સ છે જોવો આ ફ્લાવર્સ છે ફ્લાવર્સ એ પોટની પાસે છે નીચે છે ઉપર છે કે અંદર છે
તો પોટ એટલે છે આ ઘોડો, ગૂંછો હોય તે ફ્લાવર્સ તો તેની અંદર જ હોય, તો લખો ધ ફ્લાવર્સ આર ઇન ધ પોટ, ફ્લાવર્સ આર ઇન ધ પોટ. પછી લખો ધ બોયસ, ધ બોયસ ઇઝ ખાલી જગ્યા ધ ટેબલ. આ છોકરો છે એ ટેબલ ની ક્યાં છે? ઇન ફ્રન્ટ ઓફ. ક્યાં છે? આગળ. આગળ એટલે શું થાય? ઇન ફ્રન્ટ ઓફ. તો લખો ઇન ફ્રન્ટ ઓફ. છોકરો છે એ ટેબલ ની આગળ છે. ત્યાર પછી જોઈએ ધ ચેર. ચેર એટલે શું થાય? ખુરચી. ધ ચેર ઇઝ ખાલી જગ્યા ધ ટેબલ. આ જે ચેર દેખાય છે ચિત્ર, આ ચેર છે, દેખાય જોવો ધ્યાનથી, ચેર છે. ઈ ચેર છે, ખુરશી એ ટેબલ ની આગળ છે, પાછળ છે, બાજુ છે, ઉપર છે કે નીચે છે? તો લખો બિહાઇન્ડ. બિહાઇન્ડ એટલે શું થાય? પાછળ. તો આ ખુરશી છે ઈ ટેબલ ની પાછળ છે. ત્યારબાદ ધ કેટ ઇઝ ખાલી જગ્યા ધ ટેબલ. ધ કેટ દેખાય છે ચિત્ર, કેટ ક્યાં છે ધ્યાનથી જોવો, કારણ કે ચિત્ર આછું છે એટલે. ધ કેટ આ દેખાય છે, બિલાડી છે. ઈ કેટ છે ઈ ક્યાં છે? તો ટેબલની અંદર છે, નીચે છે. તો લખો ધ કેટ ઇઝ અંડર ધ ટેબલ. ત્યારબાદ ધ ટેબલ ઇઝ ખાલી જગ્યા ધ ચેર એન્ડ ધ બોય. આ ટેબલ, ધ ટેબલ ઇઝ ખાલી જગ્યા ધ ચેર એન્ડ ટોય. ચેર અને ટોય, બોય આ બે છે તેની વચ્ચે શું છે? આ ચેર છે, આ ચેર છે અને આ બોય, આ છોકરો છે, તે બેની વચ્ચે શું છે? ટેબલ છે, બરાબર. તો વચ્ચે હોય ની વચ્ચે તો શું આવે? બિટવીન. શું આવે? બિટવીન. તો ટેબલ ઇઝ બિટવીન ધ ચેર એન્ડ બોય. તો કે ટેબલની અને સોરી છોકરાની અને ખુરચીની વચ્ચે ટેબલ છે એટલે બિટવીન આવે. આવી રીતે આપણે શબ્દ જોવાના અને આવી રીતે જે ચિત્ર આપેલા હોય એના ઉપરથી આપણે શબ્દ બનાવી પણ શકીએ. ચાલો આપણે આ પેલા શબ્દ ઉપર વાક્ય જોઈ ગયા. હવે આપણે અહીંયા ચિત્ર આપેલા છે, ચિત્રમાં ક્યાં શું આવશે એનો અભ્યાસ કરી લઈએ, બરાબર. તો આ છે પિંજરું, છે પિંજરું, પિંજરાની અંદર પક્ષી છે. તો આપણે ચલો જોઈએ. ધ બર્ડ્સ ઇઝ ખાલી જગ્યા ધ કેજ. તો અહીંયા ખાલી જગ્યા રાખીએ. તો ધ બર્ડ્સ ઇઝ ખાલી જગ્યા અ કેજ. તો પિંજરાની અંદર પક્ષી છે એમ કહી શકીએ ને. તો આપણે શું લખીએ? તો બર્ડ્સ ઇન ધ ઇન અ કેજ લખીએ ને. તો લખો ઇન, આઈ એન, ઇન ધ બર્ડ્સ ઇન અ કેજ. ત્યારબાદ જોઈએ તો રેટ ઇઝ ખાલી જગ્યા આ મેટ. આ મેટ એટલે જે આ રેટ છે મેટની ક્યાં છે? તો ઉપર. તો અહીં શું આવશે? ઓન. ધ રેટ ઇઝ ઓન અ મેટ. ત્યારબાદ જોઈએ ધ કેટ ઇઝ ખાલી જગ્યા ધ ટેબલ. આ કેટ છે એ ક્યાં તમને દેખાય છે જોવો ધ્યાનથી? ટેબલની અંદર. તો લખો ધ કેટ ઇઝ અંદર ટેબલ. ત્યારબાદ જોઈએ ધ મેન ઇઝ ખાલી જગ્યા અ વેન. આ વેન છે અને આ મેન છે. આ વેનની આગળ એક ભાઈ છે. તો આપણે શું લખશું? ધ મેન ઇઝ અબોવ અ વેન. ઇન ફ્રન્ટ ઓફ, બરાબર. હવે જોઈએ ધ બુક ઇઝ ખાલી જગ્યા અ બેગ. આ બુકો છે બધી એ બેગની ક્યાં છે? અંદર છે. તો લખો ધ બુક ઇઝ અંદર, નહીં આવે ઇન આવશે, ઇન અ બેગ. ત્યારબાદ જોઈએ ધ પોટ ઇઝ અ બોક્સ. બોક્સની ઉપર પોટ છે. તો લખો ધ પોટ ઇઝ ઓન અ બોક્સ. તો આવી રીતે આપણે
वाक्यों जोया त्यार बाद एक्जाम्पल पण जोया तो तमारे आवा वाक्यनो अभ्यास करवानो घरे अने जे आजे करावेल छे तेनो रिविजन करो सरस रीते समझो अने एक वक्त सारा अक्षरे रफ बुक में लखो अने पाकू करो। अहीं आपणे ऑनलाइन लेक्चर पूरो करीए छे। नमस्ते।